શું કે શું હાલે હમણાં? બસ હાઈલા રાખે જો. એક નાનકડો પ્રશ્ન હતો મનમાં તો મેં કીધું તારી હારે શેર કરું. શું હતું? બોલ બોલ. એટલે આ અત્યારના જમાનામાં એટલે માણસાઈ જેવું છે નહીં. હા વળી શું થયું વળી? હમણાં એક લગ્નમાં ગયો. હા લગ્ન વાળામાં કેટરસમાં મેં જોઈ રસોડું. આપણે તો હું ખાવા પીવાનો શોખ રહ્યો છો. હા હા. એટલે લગ્ન કરતા હોય એના કરતા તો મેનુમાં હું એ જાણવાનું વધારે રસ. એ પેલા જાણવાનું હોય, પછી જ આપણે વિચારીએ કે ભાઈ બહાર જવું કે નહીં જવું. તો કેટરસ વાળા કહેતા હતા અમારી રસોઈ એટલે ચટાકેદાર રસોઈ, તમે અહીંયા ખાઓ ને એટલે તમને એકય સ્વાદ બીજે ક્યાંય ભાવે જ નહીં. એટલે મને તો ઘડીક થઈ ગયું વાહ ભાઈ વાહ, આ જે ગરધણી હજી કેટરસ વાળા રાખ્યા ને ભાઈ એક નંબર રાખ્યા. પણ પછી ખબર પડી કે બીજે દિવસે જેટલા જાનૈયાન બધા આવ્યા હતા ને બધાને ફૂડ પોઈઝનિંગ થઈ ગયું, ઝાડા ઉલટી થઈ ગઈ. 50 જણાને ઝાડા ઉલટી. અને આમાં કેટરસ વાળા કરતા તો દવાખાના વાળા જાજા કમાઈ ગયા. એટલે પછી એમ ખબર પડી કે આ જે ઓલી ઊંચી ઊંચી કરતા હતા કે ભાઈ અમે ચટાકેદાર બનાવીને, પછી એ ખબર પડી બધું ભેળ શેડ્યું હતું, ઓરિજિનાલિટી કઈ હતી જ નહીં. એટલે આ જે ખાવા પીવામાં અત્યારે બધા એમ કહે ને કે ભાઈ ઓરિજિનાલિટી, ભાઈ એ ખરેખર ક્યાંય જોવા નથી મળતી. તારું શું કેવું? અરે એ અત્યારે થઈ જ ગયું છે. અને હમણાં અમે ગયા હતા ને, બરાબર છે, તો આઈસ્ક્રીમ ખાધી ને તોય ગળા પકડાઈ જાય છે. બરાબર આઈસ્ક્રીમ ઓલો કઈ શું કે શેકરી નાખે. હવે હમણાં પાછું મેં એક જગ્યાએથી જાણવા મને મળ્યું કે રાજકોટમાં યાજ્ઞિક રોડ ઉપર એક આઈસ્ક્રીમ ની દુકાન ચાલુ થઈ છે. ભાગ્યશ્રી સાહેબ નામ છે એવું છે. અને ત્યાં એ લોકો દાવો એવો કરે છે કે ભાઈ અમે નેચરલ ફ્રૂટ માંથી આઈસ્ક્રીમ બનાવી. નેચરલ ફ્રૂટ માંથી કઈ જગ્યાએ સર એ દાણા જે માની લે પાઇનેપલ હોય ને તો પાઇનેપલ ના પીસ નો ટેસ્ટ આવે. પછી તમે મેંગો હોય ને તો મેંગો ના છોતલા હોય ને જે આપણે ગોઠલામાંથી નીકળે એ છોતલાનો તમને અહેસાસ થાય કે એમાં કાયદેસર મોઢામાં એવું ઓરિજિનલ જેવું. ઓરિજિનલ જેવું. કલર નહીં, પછી એસેન્સ નહીં, અને કોઈ પણ જાતના આર્ટિફિશિયલ ટેસ્ટ નહીં. નેચરલ જ ટેસ્ટ ને નેચરલ જ ફ્રૂટ આઈસ્ક્રીમ તમારે આવીને ટેસ્ટ કરી અને પછી ખાવાનું. એ તમને ટેસ્ટ કરાવે પેલા, અને એ જ વસ્તુ પછી તમને કપમાં ભરીને કયો કે કેન્ડી કયો તમને આપે. તો હું વિચાર એવું કરતો હતો કે આપણે બે છે ને ત્યાં રૂબરૂ જોઈને પછી આપણા દર્શક મિત્રોને બતાવીએ, દેખાડી. કારણ કે આમાં તો કેવું હોય કે લાડવા લીહા લાડવા કેતા હોય તો લીહા લાડવામાં કેસરી કલર નાખીને આમ સરસ મજાના ટકા લાડવા કઈ દઈ દઈએ. આપણે ઈ તો તમે દેખાડો ને તે લગી બધું નકામું. કારણ કે હું એમ કહું કે મારા દર્શક મિત્રો જોવે તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દે. તો દર્શક મિત્રો સબસ્ક્રાઇબ કરજો, કારણ કે નહીં કરો ત્યાં લગી અમને ખબર નહીં પડે. અમે આ મહેનત કરી છે અને સારી વસ્તુ પીરસી છે, તો એનું વળતર થોડુંક એક મફતમાં તમે સબસ્ક્રાઇબ બટન દબાવી દો તો કોમેન્ટ વાળું કોમેન્ટ કરો તો અમને ખબર પડે. કોમેન્ટ કરજો કે જો એવી જ રીતે ઓરિજિનાલિટી જે આઈસ્ક્રીમ ની હમણાં અંકિતભાઈ વાત કરી ને, તો હાલો આપણે જોઈ એ જે એમ કહે કે હાલો ઓરિજિનલ આઈસ્ક્રીમ ખવડાવી, તો હાલો નેચરલ ફ્રૂટ ઓરિજિનલ તો છે જ, પણ નેચરલ ફ્રૂટ નો દાવો જે કરે છે ને આપણે એને પકડીએ. હાલો આજ જાય અને પાકો પાકો હાલો હાલો જાય. તો આ દુકાન એમ ને એને જે વાત કરી ને આપણે જે નેટ ઉપર જોયું ભાગ્યશ્રી આઈસ્ક્રીમ સૌડિયા દુકાન. એટલે આમથી આપણે યાજ્ઞિક રોડ પરથી આવ્યા એટલે હાલો જોઈ કેવું ઓરિજિનાલિટી જેને કહેવાય ને કે અને હાલો અંદર જઈ આપણે જોઈ લઈ. હાલા ભાઈને પૂછી કે કેવો આઈસ્ક્રીમ ઓરિજિનલ છે. ભાઈ અમે સાંભળ્યું કે તમે અહીંયા ઓરિજિનલ આ નેચરલ આઈસ્ક્રીમ તમે વેચો, એ સાચી વાત છે? વગરનો ને નેચરલ એટલે ખાલી કહેવાનું છે કે પછી શું છે એક જખાડો અમને તો ખબર પડે. અમને હજી અમારે વસ્તુ કહું કે કહેવાનું હોય તો અમે લખી ન શકીએ. એ તો વાત બરાબર. હાલો આપણે ઓલી વાત થઈ હતી કે ભાઈ નેચરલ આઈસ્ક્રીમ ને ગુલ્ફી છે, તો નેચરલ ફ્રૂટ વાળી આઈસ્ક્રીમ ને અમને ટેસ્ટ કરાવો કે દર્શક મિત્રોને દેખાડી ખરેખર ઓરિજિનાલિટી શું છે. ચોક્કસ અમને નેચરલ જામફળ. દર્શક મિત્રો જામફળ તમારે ચાખવું હોય? હું ચાખી લઉં. ઓકે હાલો. વાહ અત્યારે જામફળની સીઝન છે. જાંબુનો છે આઈસ્ક્રીમ. ઓહો બોલો તો જોયો તો. દેખાડ આ કલર જો ભાઈ જો, પણ આ કલર કયો છે? પલ્પ છે, ઓરિજિનલ પલ્પ છે. અલા ભાઈ આ કલર એટલે ઓલો એસેન્સ બેસેન્સ ના કલર નથી. હવે પેલા ચાખી લઉં. ખૂબ જ સરસ જામફળનો હારો સ્ટ્રોબેરી. હા ગયો સ્ટ્રોબેરી. જાંબુ એટલે કાયદેસર જાંબુ, ઓરિજિનલ જાંબુ. ન હોય ઓલો ઠળિયા વગરનો આપણે ખાતા હોય ને. હા બરાબર. હા એ આપણે ઠળિયા વગર કોક આપણે કાઢીને દે એટલે એમાંથી આપણે ખાઈ. આ કયો તમે કીધો? સ્ટ્રોબેરી છે. દર્શક મિત્રો આ સ્ટ્રોબેરી ફ્લેવર છે. જામફળનો ઓરિજિનલ હતો. વાહ. સીતાફળ કેટલાક છે? ફ્રૂટમાં કેટલા ફ્રૂટ ના આપણે ફ્રૂટ હજી 4 છે.
પાઇનેપલ બાકી છે, બાકી છે, પાઇનેપલ, કોકોનટ, મેંગો બાકી. ટૂંકમાં ફેવરિટ ફ્રૂટ હોય, ફેવરિટ બધાય. જેને જે ટેસ્ટ પસંદ હોય ને, જાંબુ ભાવતો ને ઓરિજિનલ જાંબુ જ મળે છે અહીંયા. અચ્છા, સ્ટ્રોબેરી ભાવતી ને ઓરિજિનલ સ્ટ્રોબેરી. દર્શક મિત્રો સીતાફળ ખાતા હોય એવું લાગે હો ભાઈ. વાહ ભાઈ જોરદાર. તો ભાઈ અમને હવે તમે ઈ કયો નાખી લો પછી મને કહું. વાહ ભાઈ વાહ, ચખાડો. નાખવામાં જ પેટ ભરાઈ જાય હો. અરે ભાઈ ફોટા કોમ્બિનેશન છે ને રાજકોટમાં કોઈ નથી. રાજકોટમાં કોઈ નહીં. મેંગો ડ્રાય ફ્રૂટ. જો ભાઈ પેલા તમારી માટે પછી અમારી માટે મેંગો ડ્રાયફ્રૂટ. તો ભાઈ મેંગો ડ્રાયફ્રૂટ આઈસ્ક્રીમ છે. એટલે તું ફટાફટ ખા, મારે અહીંયા પછી મારે જીભ લબ ખાવા માંડે છે. દયો ભાઈ, આને દયો. આ ભાઈ ને કયા ભાઈ? પાઇનેપલ છે. જો વાહ, આમાં પીસે દેખાય હો ભાઈ. જો કટકા પાઇનેપલ ના. દેખાડો. જેટલા ફ્રૂટ લેશો ઓરિજિનલ પીસ વાળી વસ્તુ હશે. કલર એસેન્સ નથી, પણ ક્રશ નથી, પીસ જ આપું છું. હા બરોબર, કટકા જ છે કાયદેસર. જોરદાર. હવે હજી એક બાકી છે. હવે છે પછી લો. વાહ ભાઈ, ફ્રૂટમાં ટેન્ડર કોકોનટ. કેટલા બધા કોકોનટ ના, ને તમે જુઓ મેંગો ને મેં કોકોનટ એટલે પેલા ખમણ માંથી બનાવો કે હું? કોકોનટ એટલે લીલા નાળિયેર આવે, એમાં મલાઈ જે નીકળે ને મલાઈ નો આઈસ્ક્રીમ. હા, તો આપણે જે ઓલા 50 રૂપિયા દઈને મલાઈ કાઢીને ખાય ઈ આ. એનું 50 રૂપિયામાં તમે પાણી પીવો ને મલાઈ જે જરા ખાવ ને એ આઈસ્ક્રીમ માં. અને હવે તમે જાતે પોતે બનાવો બધું? આપણી પોતાની પ્રોડક્ટ છે. પોતાનું મીન્સ કે કારખાનું કે 100 તમે બનાવે? અચ્છા, અહીંયા ખાવા આવવા માટેનું એડ્રેસ શું તમારું? અહીંયા આપણે પન્નાલાલ ફ્રૂટ ની સામે 20 જાગનાથ પ્લોટ, રામકૃષ્ણ ડેરી વાળી શેરી, યાજ્ઞિક રોડ. અચ્છા, યાજ્ઞિક રોડ માંથી આપણે આવી અને રામકૃષ્ણ ડેરી આવે. રામકૃષ્ણ ડેરી આવે, અંદર આવી જવાનું. 20 જાગનાથ મેન રોડ આવી જશે. બરોબર. એટલે તો મિત્રો આપણે રિયલ ટેસ્ટ ની અંદર ચીકુ હોય, માવા, મેંગો, જેને કહેવાય જાંબુ, ઓરિજિનલ જાંબુના ટેસ્ટ નું તમારે જો આઈસ્ક્રીમ ખાવો હોય તો ભાગ્યશ્રી કોઠી આઈસ્ક્રીમમાં જ મળશે. તો અમે તો ઘણો બધો અંકિતભાઈ ટેસ્ટ કર્યો, આટલી બધી ચમચી આટલી બધી ભેગી થઈ ગઈ. તો ખરેખર આ લોકોની બીજી એક તમારી કઈક ફેવરિટ પેલી હતી, નવું બનાવવાના છો તમે? કાજુ કતરી. વાહ, કાજુ કતરી મીઠાઈમાં અત્યાર સુધી ખાધી હશે. અત્યારે લગી કાજુ કતરીનું નામ તમે મીઠાઈમાં જ સાંભળ્યું છે. કાજુ કતરી નામ આવે ને એટલે પેલો વિચાર એવો આવે કે જેને કહેવાય કે કાજુ કતરી એટલે મીઠાઈ, પણ કાજુ કતરી આઈસ્ક્રીમ રાજકોટ વાસીઓ માટે પહેલી વાર, લગભગ પહેલી વાર કે નહીં? રાજકોટમાં પહેલી વાર. વાહ, ઝડપથી ખવાય ભાઈ. હવે માત્ર ને આ ભાઈ ને આપો. અને આ થાબડી, મીઠાઈમાં થાબડીનો આઈસ્ક્રીમ. મીઠાઈમાં મેં તો થાબડી મીઠાઈ આપતા હશો. આઈસ્ક્રીમ આપણે બધું આઈસ્ક્રીમમાં જ દેવાનું છે. બધું આઈસ્ક્રીમમાં, કાજુ કતરી આઈસ્ક્રીમ, શું કહેવાય, થાબડી આઈસ્ક્રીમ, મેંગો તો કે મેંગો આઈસ્ક્રીમ. ટૂંકમાં ફ્રૂટ અને મીઠાઈમાં તમને બધી વસ્તુ આઈસ્ક્રીમમાં મળશે. ઘણા લોકો એમ કહેતા હોય મને મીઠાઈ ન ભાવે, પણ મીઠાઈ ન ભાવે પણ મીઠાઈમાં આઈસ્ક્રીમ તો તમને ભાવતી જ હોય. એની માટે એકવાર તો તમે અહીંયા આવજો. 100% આ વસ્તુ છે ને ખાઈ જાય ને એટલે આ વસ્તુ એમને ભાવવાની છે 100%. ખરેખર અમે ટેસ્ટ કર્યો. ગળાનું છે ને જનરલી કઈ તો મજાક કરતા હતા, પણ ગળાનું કેવું કઈ છે નહીં, રિયલ ટેસ્ટ છે. રિયલ ટેસ્ટ માટે તમારે ખાવા માટે આપણે અહીંયા જ આવવું જોઈએ. લખેલું છે કલર અને તમે એમાં થોડીક વાર પહેલા વિડીયોમાં આખો મેં તમને જ્યારે આ શોપ દેખાડી એમાં રિયલી લખેલું હતું. સૌપ્રથમ પણ વાત થઈ. માટે નવા વિડીયોમાં આપણે નેક્સ્ટ ટાઈમ જરૂર કંઈક રિયાલિટી સાથે મળશું. રિયલ આઈસ્ક્રીમ ખાવા માટે અહીંયા જ આવજો. ભાગ્યશ્રી આઈસ્ક્રીમ, યાજ્ઞિક રોડ, રાજકોટ.